શું નવરાત્રીના પર્વમાં તમે પેઇન અને ફટીગ અને થાકથી પરેશાન છો? તો આપણે જાણીએ તે કુદરતી ઉપાય વડે કે કઈ રીતે આનાથી બચી શકાય. ફર્સ્ટ, આપણે જ્યારે બી ગરબા રમવા જઈએ ત્યારે પહેલા ડાયટ કેવું હોવું જોઈએ? તો હલકો ખોરાક લેવો જોઈએ. ઓવર સ્પાઇસી અને ઓવર ઓઇલી ફૂડ ના લેવું જોઈએ. સેકન્ડ, આપણે પાણી વધારે પીવું જોઈએ, એટલે બોડીને મતલબ હાઇડ્રેટેડ રાખવું જોઈએ. ફટીગનેસ થવાના કારણ એ હોય છે કે આપણી લેક ઓફ એક્સરસાઇઝ. તો એક્સરસાઇઝ અને સ્ટ્રેચિંગ થી તમારે ફટીગનેસ રિડ્યુસ કરી શકાય છે. સેકન્ડ થિંગ, ફટીગનેસ ઓછી કરવા માટે ગરબા રમ્યા પછી ઘરે આવીને 10 મિનિટ માટે વોર્મ વોટરમાં તમે એક ચપટી નમક અથવા એપ્સમ સોલ્ટ નાખીને પગને 10 મિનિટ માટે રાખશો તો એનાથી ફટીગનેસ રિડ્યુસ થશે અને એનાથી દુખાવામાં અને થાકમાં ફાયદો ચોક્કસથી મળશે. Enjoy a safe and healthy Navratri.